નમસ્કાર, વસિષ્ઠ જીત કી રાહ ઇટ્સ અ ટ્રુ ઇન્સ્પિરેશનલ સ્ટ્રેટેજિક વિડીયો સિરીઝની અંદર હું ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એપિસોડ નંબર 9 એટલે કે જીત કી રાહ નંબર 9, મેક અ સમરી નોટ્સ. યસ માય ફ્રેન્ડ્સ, જેઈ અને નીટની પ્રિપરેશન કરનાર દરેક વિદ્યાર્થીઓએ સમરી નોટ્સ બનાવવી જોઈએ, કારણ કે એક્ઝામના આગલા દિવસે આખો સિલેબસને જો આપણે રિવાઇઝ કરવો છે તો આપણે બુક્સમાંથી રિવાઇઝ નહીં કરી શકીએ, ક્લાસ નોટ્સમાંથી રિવાઇઝ નહીં કરી શકીએ, પરંતુ જો આપણી પાસે સમરી નોટ્સ હશે તો આપણે એને ઝડપથી સારી રીતે ઓછા સમયની અંદર રિવિઝન કરી શકીશું. આખું પીસીબી લગભગ 100 ચેપ્ટરની અંદર તમારું ડિવાઈડ છે. 11 અને 12ની હું વાત કરું તો આખું આ પીસીબી 100 ચેપ્ટર્સ તમારી પાસે 3 થી 4 પેજમાં એક ચેપ્ટરની હું વાત કરું તો આખું પીસીબી તમારી પાસે 400 પેજની અંદર રેડી હોવું જોઈએ. અને આ પીસીબીને આ 400 પેજની જે બુક છે, જે તમારી સમરી નોટ્સ છે, જેને તમારે વારંવાર રિવાઇઝ કરવાની છે. મેં તમને પ્રથમ એપિસોડની અંદર જ કીધું હતું કે યોર રેન્ક, યોર સિલેક્શન્સ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ નંબર ઓફ રિવિઝન્સ. તો આ સમરી નોટ્સની મદદથી તમે ઘણી વખત તમારો સિલેબસને રિવાઇઝ કરી શકો છો. તો આ છે જીત કી રાહ, મેક અ સમરી નોટ્સ. તો આવી અવનવી સ્ટ્રેટેજી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો દર શનિવારે વસિષ્ઠ જીત કી રાહ ઇટ્સ અ ટ્રુ ઇન્સ્પિરેશનલ સ્ટ્રેટેજિક વિડીયો સિરીઝની સાથે. થેન્ક યુ વેરી મચ. વસિષ્ઠનો છે એક જ એમ, Only M's, only M's.